Hare Krishna. Hari Bol. So we have a power cut today. Okay, we are done. So બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. મારી સ્ક્રીન જે છે એ જો દેખાય એટલે મને જસ્ટ કન્ફર્મ કરજો. મારે હજી કોહોસ્ટ બનાવવાના બાકી છે, રાઈટ? ઓકે, ફર્સ્ટ ડુ ધેટ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, Krishna Krishna, Hare Hare. Okay. Hare Rama, Hare Rama. So video on સાથે જોડાવાવાળા બધા જ પાર્ટિસિપન્ટ્સનો ફરીથી સ્વાગત કરું છું. દર્શનાજી, કીર્તિકુમારજી, દક્ષાજી, પરેશ પ્રભુ. हरे कृष्ण प्रभु जी. कृष्ण प्रभु जी. हरे कृष्ण प्रभु जी. अमरीश प्रभु, दर्शना जी, जिग्नेश जी, राकेश जी, थैंक यू वेरी मच. जय श्री माता जी, विलास प्रभु. हरे कृष्ण, वेलकम. तो આપણે આજે ચોથા શ્લોકનું પારાયણ કરશું. બહુ જ અદ્ભુત અને અત્યંત ગૂઢ અર્થવાળો આ શ્લોક છે. મારી સ્ક્રીન દેખાય ને એટલે કહેજો, હો ને? દેખાય છે સ્ક્રીન પ્રભુ મારી? નોટ યેટ પ્રભુ. હા, હવે દેખાય. દેખાય છે. આપણે સાથે પારાયણ કરશું અને ગાવાનો પ્રયત્ન. નારાયણમ નમસ્કૃત્યમ નરં ચૈવ નરોત્તમં દેવી સરસ્વતીં વ્યાસં જયમ ઉદીરયે. નારાયણં નમસ્કૃત્યમ નરં ચૈવ નરોત્તમં સરસ્વતીં વ્યાસં તતો જયમ ઉદીરયે. નારાયણં નમસ્કૃત્યમ નરં ચૈવ નરોત્તમં દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયે. પ્રભુજી. નારાયણમ નમસ્કૃત્યમ નરં ચૈવ નરોત્તમં દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયે.
નારાયણમ નમસ્કૃત્ય નારાયણમ નમસ્કૃત્ય નરમ ચૈવ નરોત્તમમ નરમ ચૈવ નરોત્તમં દેવીમ સરસ્વતીમ વ્યાસમ દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયેત. તતો જયમુદીરયેત. નારાયણમ નમસ્કૃત્યમ નારાયણં નમસ્કૃત્યં નરચૈવમ નરોત્તમમ નરચૈવ નરોત્તમં દેવી સરસ્વતીમ વ્યાસમ દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયેત. તતો જયમુદીરયેત. નારાયણમ નમસ્કૃત્યમ નારાયણં નમસ્કૃત્યં નરમ ચૈવ નરોત્તમમ નરં ચૈવ નરોત્તમં દેવી સરસ્વતીમ વ્યાસમ દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયેત. તતો જયમુદીરયેત. નારાયણમ નમસ્કૃત્ય નારાયણં નમસ્કૃત્યં નરમ ચૈવ નરોત્તમમ નરં ચૈવ નરોત્તમં દેવી સરસ્વતીમ વ્યાસમ દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયેત. મુદીરયેત. નારાયણં નમસ્કૃત્ય નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમં નરં ચૈવ નરોત્તમં દેવી સરસ્વતીં વ્યાસં દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયેત. તતો જયમુદીરયેત. નારાયણં નમસ્કૃત્યં કૃત્યં નરં ચૈવ નરોત્તમં નરમ ચૈવ નરોત્તમં દેવી સરસ્વતીં વ્યાસં દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયેત. તતો જયમુદીરયેત. નારાયણમ નમસ્કૃત્યમ નારાયણં નમસ્કૃત્યં નરમ ચૈવ નરોત્તમમ નરં ચૈવ નરોત્તમં દેવી સરસ્વતીમ વ્યાસમ દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયેત. તતો જયમુદીરયેત. તો માતાજીને વિનંતી છે કે 3 જણા પ્રભુજી બોલી લે, પછી 1 મિનિટ પોઝ કરજો. કીર્તિકુમાર બારૈયા પ્રભુએ આજે બોલ્યું છે, એવી રીતે કોઈને બોલવું હોય તો એમને પણ એક મોકો મળી જાય. સરસ. બહુ આનંદ થાય કે જયારે ઘણા બધા લોકો નષ્ટ પ્રાયસુ અભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા, એટલે તરત જ એમ બોલવા માટે તૈયાર હોય અને આવા સરસ ભગવાનના શબ્દોનું રટણ ઉચ્ચારે, ત્યારે એમના પોતાના શરીરની અંદર, એમની આજુબાજુમાં જ્યાં પણ તમે બધા છો ત્યાં આગળ તમારા આજુબાજુમાં જે કોઈ પણ જીવ સાંભળશે, ન કેવલ તમારા ફેમિલી મેમ્બર્સ, પણ કોઈ નાની કીડી પણ સમજો જતી હોય એને પણ સાંભળે, તો જેવી રીતે હરિદાસ ઠાકુરે કીધું છે એવું, they will get a chance to get delivered, right? એટલે ખરેખર અત્યંત આનંદની વાત છે. નહીં તો ઘણી વાર શું છે કે પેલું સંસ્કૃત એટલે આભડછેટની જેમ રાખતા હોય કે થોડું દૂર જ રાખવું, સમજ ના પડે. પણ જયારે સાથે બધા આપણે મળીને પઠન કરતા હોઈએ અને એમ થાય કે ચાલો હું પણ લીડ કરું, અને એ જયારે જેને કહેવાય કે આપણને એક સાહસ આવે, સાહસ જ કહેવાય ને, કોઈ વ્હીકલ ચલાવવું હોય નવું નવું તો સાહસ લાગે, એવી રીતે આપણે એક સાહસ છે
એના કરતાં પણ મોટું સાહસ છે, કારણ કે આ એક આધ્યાત્મિક સાહસ છે. તો એ કરવાની જ્યારે ઈચ્છા થાય તો ત્યારે સમજવું કે ચોક્કસ નક્કી હવે આપણને સંસ્કૃતની જે આ દેવ લિપિ છે એનો આપણને આશીર્વાદ પ્રાપ્ત થયો છે. સુખદેવ ગોસ્વામીનો આશીર્વાદ પ્રાપ્ત થયો છે અને સુત ગોસ્વામીનો આશીર્વાદ પ્રાપ્ત થયો છે. તો આપણે આજે આ જે ચોથો શ્લોક છે કે જેને ભાગવતમનું મંગલાચરણ કહેવામાં આવે છે. ભાગવતમ જ્યાં પણ બોલાતું હોય, વિશ્વના હજારો ઇસ્કોન સેન્ટર્સમાં ભાગવતમ બોલાતું હોય રોજ સવારે, કારણ કે નિત્યમ છે. આપણે સપ્તાહ જેવું નથી કે સપ્તાહ ચાલી એટલે પૂરું થઈ ગયું. આપણે પહેલા પણ વાત થઈ હતી કે લોકો કહેતા હોય કે બીજા દિવસે જે છે એ કૃષ્ણ જન્મ થઈ જવો જોઈએ અને ચોથા દિવસે રૂકમિણી વિવાહ થઈ જવો જોઈએ. નોટ લાઈક ધેટ, આપણે એને સરસ જેને કહેવાય કે એક એક શબ્દ વ્યાસ દેવનો એને આપણે ચર્ચા કરવાનો, પામવાનો, જાણવાનો અને એની સાથે સંબંધ બાંધવાનો પ્રયત્ન કરીએ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઇઝ ટુ ક્રિએટ અ રિલેશન, નોટ જસ્ટ આઈ મીન કે સીધું 10મા સ્કંદ પર આવી ગયા છે. અને આ બધું જે છે આપણને પૂર્વ તૈયારી કરે છે, મેકિંગ અસ રેડી. આપણે છોકરું નાનું સ્કૂલમાં બેસાડીએ, સીધું 10થમાં બોર્ડની પરીક્ષા આપી દઈએ છીએ? નથી આપતા ને. પહેલું, બીજું, ત્રીજું, A for apple, 1 2 3 4 બધું શીખવાડીએ છીએ, રાઈટ? અને પછી 10મામાં જાય તો એકદમ એ બી તૈયાર હોય, એને પણ જેને કહેવાય કે લાગે કે લેટ મી ટેક ધીસ ચેલેન્જ. આપણે પણ એ રીતે તૈયાર થઈએ, રાઈટ? સો હું એનો ભાવાર્થ અને અનુવાદ શેર કરું છું. દેખાય છે પાર્થ પ્રભુ? યસ પ્રભુ, વિઝિબલ. હા, ઓકે. આપણે શબ્દાર્થ વાંચીશું. નારાયણમ પરમ ઈશ્વરને, નારાયણ પરમ ઈશ્વરને, નમઃકૃત્ય આદરપૂર્વક નમસ્કાર કરીને, નમસ્કાર કરીને, નરમ ચ એવ અને નારાયણ ઋષિને, નરોત્તમમ ઉત્તમ મનુષ્યને, દેવીમ દેવી, સરસ્વતીમ વિદ્યાની દેવીને, વ્યાસમ વ્યાસદેવને, અત ત્યાર પછી, સ્વયં વિજય મેળવવા માટે, મેળવવા માટે, ઉદિરયેત ઘોષિત થાય છે, ઘોષિત થાય છે. અનુવાદ. જે વિજય મેળવવાનું સાધન છે તેવા શ્રીમદ ભાગવતમની કથા કરતા પહેલા મનુષ્ય પરમેશ્વર નારાયણને, મનુષ્યોમાં ઉત્તમ એવા નર નારાયણ ઋષિને, નેક્સ્ટ પેજ, વિદ્યાની દેવી માતા સરસ્વતીને અને ગ્રંથ કરતા શ્રી વ્યાસદેવને આદરપૂર્વક નમસ્કાર કરવા જોઈએ. ઓકે. ભાવાર્થ કોણ વાંચશે આજે? હરે કૃષ્ણ. somebody new can also. લઉં છું પ્રભુજી. Can I take રાકેશ પ્રભુ. હરે કૃષ્ણ. શ્રીલ પ્રભુપાદ કી જય. સર્વ વૈદિક સાહિત્ય અને પુરાણો ભૌતિક અસ્તિત્વના ઘોર અંધારા વિસ્તાર પર વિજય મેળવવા માટે છે. જીવાત્મા અનાદિકાળથી ભૌતિક ઇન્દ્રિય ઉપભોગોમાં ગાઢ રીતે આકર્ષાયેલો હોવાથી તેના ભગવાન સાથેના સંબંધ વિશે ભૂલકણાપણાની સ્થિતિમાં છે. ભૌતિક જગતમાં તેનું અસ્તિત્વ ટકાવી રાખવા માટેનો સંઘર્ષ અવિરત ચાલનારો છે અને યોજનાઓ બનાવીને તેમાંથી બહાર નીકળી આવવું એ તેના માટે શક્ય નથી. સૌ પ્રથમ તો જો તે અસ્તિત્વ ટકાવી રાખવા માટેના આ અવિરત સંઘર્ષ પર વિજય મેળવવા માંગતો હોય તો તેણે ભગવાન સાથેના સનાતન સંબંધને પુનઃસ્થાપિત કરવો જોઈએ. જે આવા ઉપચારાત્મક ઉપાયો કરવાની ઈચ્છા રાખતા હોય તેમણે વેદો અને પુરાણો જેવા સાહિત્યના આશ્રય જવું જોઈએ. મૂર્ખ લોકો કહે છે કે પુરાણોને વેદ સાથે કોઈ સંબંધ નથી. પુરાણો એ વિવિધ પ્રકારના લોકો માટે રચાયેલી વેદોની પૂરક સમજૂતીઓ છે. બધા માણસો સરખા હોતા નથી. કેટલાક લોકો સત્વગુણથી પ્રેરાઈને ચાલનારા હોય છે, બીજા કેટલાક રજોગુણથી દોરવાતા હોય છે અને વળી બીજા તમોગુણી હોય છે. પુરાણોના વિભાગો એવી રીતે કરવામાં આવેલા છે કે કોઈ પણ વર્ગનો માણસ તેમનો લાભ લઈ શકે અને ધીરે ધીરે તેની ગુમાવેલી સ્થિતિને પુનઃ પ્રાપ્ત કરી શકે છે.
અને સંસારના કઠિન સંઘર્ષમાંથી છુટકારો મેળવી શકે. શ્રી સુદ ગોસ્વામી પુરાણોના પારાયણની રીત બતાવે છે અને તે એવા મનુષ્યો દ્વારા અનુસરી શકાય છે જેઓ વૈદિક સાહિત્ય અને પુરાણોના પ્રચારકો બનવા ઈચ્છે છે. શ્રીમદ ભાગવતમ એ નિષ્કલંક પુરાણ છે અને તેઓ ભૌતિક જંજાળમાંથી હંમેશ માટે છૂટવા માટે માંગે છે. તેમના માટે ખાસ કરીને નિર્માયેલું છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો શરૂઆત કરીએ આપણે. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનીતિ નામિને નમસ્તે સારસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. હરિ બોલ. હરે કૃષ્ણ. ખૂબ જ મહત્વનો શ્લોક. તો મને સૌથી પહેલા તમારે હરે કૃષ્ણ, મારું અવાજ સંભળાય છે ને? યસ પ્રભુજી, સંભળાય. યસ પ્રભુજી. કારણ કે સ્ક્રીન મને સ્થિર થઈ ગયું એવું લાગે છે. દેટ્સ ઓલ રાઈટ. મને એ કહો કે ગઈકાલનો અને એની આગળનો જે શ્લોક હતો એ કોણે બોલ્યો હતો અને કયા સાપેક્ષમાં બોલ્યો હતો, શા માટે બોલ્યો હતો? હરે કૃષ્ણ. કોણ કહેશે? સુત મુનિએ બોલે હતા. હા, કોણ બોલો છો? અમરીશ પ્રભુ. હા, બોલો બોલો. અને શેના માટે બોલ્યો હતો? ગુરુને વંદન કર્યા હતા પહેલા શ્લોકમાં, શરૂઆતમાં. કોણ છે એમને કોને યાદ કર્યા? એમને વેદવ્યાસજીને પણ યાદ કર્યા હતા અને નારદ મુનિને વાત કરે. અને હા, કોણ બોલ્યું? એમના ગુરુ સુખદેવને. પૂનમ માતાજી. હરિ બોલ. સરસ, થેન્ક યુ. સો યસ અમરીશ પ્રભુ, તમારી વાત સાચી છે. એમને ગુરુને યાદ કર્યા છે. અને આમ જોવા જાવ તો એમના ગુરુ એમ કહેવાય કે એમને વ્યાસજી હતા, પણ જે ભાગવતમ માટે એમને ખાસ આપ્યું એ સુખદેવ ગોસ્વામી મહારાજ, એમના પુત્ર, રાઈટ, એમને યાદ કર્યા. એટલે તમે જુઓ કે કોઈ પણ આધ્યાત્મિક કાર્ય આપણે કરતા હોઈએ તો સૌથી પહેલા ગુરુને યાદ કરવા, ગુરુને પ્રણામ કરવા, એનું બહુ જ મહત્વ છે. આપણે ગઈકાલ અને એની આગળના 2 શ્લોકોમાં જાણ્યું હતું. એ અત્યંત મહત્વની વાત છે કે આપણે ગુરુને હંમેશા યાદ કરીએ. આપણે હંમેશા અજ્ઞાન તિમિરાંતસ્ય કરીએ છીએ. આપણે 18 દિવસના જ્યારે આપણે ક્લાસ ચાલે એમાં આપણે મંગલાચરણ કરીએ છીએ. મંગલાચરણમાં પણ સેમ આપણે એ રીતે આગળ જઈએ છીએ. ગુરુને યાદ કરીએ, કૃષ્ણજીને યાદ કરીએ અને પછી આગળ જઈએ. સો એ શું થાય છે? આપણે આ જે શ્લોક બોલીએ છીએ નારાયણમ નમસ્કૃત્યમ, એનાથી શું થાય છે? મંગલતાને આપણે આવકારીએ છીએ. આપણી વચ્ચે જે છે સાક્ષાત શ્રી ગુરુ અને સાક્ષાત શ્રી કૃષ્ણજી જે છે એ આવે છે અને આપણને આશીર્વાદ આપે છે. કારણ કે આ જ્ઞાન જે છે ગુહ્ય છે. આપણને લાગે કે બીજી એક નોવેલ વાંચતા હોઈએ, એ નોવેલના જેવા શબ્દો છે એવા જ આ શબ્દો છે. ના, ધીસ ઇઝ ઓલ સ્પિરિચ્યુઅલ, ધીસ ઇઝ બિયોન્ડ મટીરિયલ. આપણા ભૌતિક જગતને પરે શબ્દો છે આ બધા. આપણને લાગે એવું નથી. એક એક શબ્દ જે છે ને આપણું પવિત્રીકરણ થઈ રહ્યું છે. જેમ જેમ આપણે જેવી રીતે દાખલા તરીકે ફળિયું હોય, આપણું ફળિયામાં સમજો ટાઇલ્સ હોય અને આપણે ચોમાસામાં કેમાં બહારથી આવીએ તો કેવા આપણા પગલા પડે ત્યાં પેલું જે હરે કૃષ્ણ, પ્લીઝ મેન્ટેન મ્યુટ. સો અને આપણે પછી એને પાણી નાખીએ એટલે ધોવાઈ જાય, રાઈટ. જેટલી વાર આવીએ અને પાછો વરસાદ આવે અથવા પાણી નાખીએ આપણે એટલે ધોવાઈ જાય, રાઈટ. તો એ જે ધોવાની પ્રક્રિયા છે, બગડતું રહે ને ધોવું પડે, બગડતું રહે ને ધોવું પડે. આપણે રોજ નાહીએ છીએ, રાઈટ. આપણે રોજ કપડાં ધોઈએ છીએ, આપણે રોજ ઘરમાં કચરો પોતું કરીએ છીએ. કેમ? તો આપણે શું કઈ માટે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. પ્લીઝ યુ હેવ ટુ મ્યુટ યોર સેલ્ફ. ઓકે. સો આપણે એ રોજ કરીએ છીએ. એવી રીતે નિત્યમ ભાગવત સેવયા આપણે રોજે જે છે કે આપણું let me, I think power is a problem. Only 3%. I will shut down soon. So I will join through another instrument. પ્રભુ, તમે મોબાઈલમાંથી જોઈન થઈ શકો. સ્ક્રીન એવો હશે તો શેર કરી દઈશ પ્રભુ. હા, હું મોબાઈલમાંથી જ જોઈન થવાનો પ્રયત્ન કરું છું. ઓકે. હરે કૃષ્ણ.